દંડકારણ્ય ડાંગ જિલ્લાના આહવા ખાતે દંડકેશ્વર મંદિર મહાદેવ મંદિરના પરિસરમાં આગામી 1 ડિસેમ્બરથી બાપા સીતારામ પરિવાર દ્વારા સમસ્ત પિતૃઓના સ્મરણાર્થે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર સુધી યોજાનાર વનવાસી કથા મહોત્સવમાં વ્યાસપીઠ પરથી પ્રસિદ્ધ કથાકાર પ્રફુલભાઈ શુક્લ કથાનું રસપાન કરાવશે. આ કથાના પ્રારંભે આંબાવાડાના યજમાન ભાતીબેન ગાયકવાડના નિવાસ ખાનેથી પોથીયાત્રા નીકળશે. આ કથાનો લાભ લેવા માટે ભક્તજનોને બાપા સીતારામ પરિવાર દ્વારા અપીલ કરવામાં આવી છે. મારું નામ તો ગાંડાભાઈ છનાભાઈ પટેલ, પણ અત્યારે એવું છે કે બધા ભાઈ તરીકે ઓળખે, ગુરુજી તરીકે ઓળખે, ને હવે તો ગાંડા કાકા તરીકે જ બધા ઓળખે. પણ મેં કથાનું નામ સાંભળ્યું ને મને જે પ્રસન્નતા એટલા ખાતર થઈ કે આ કથાકાર જે પ્રફુલભાઈ છે ને એ આપણા બધા પૂર્વજોને યાદ કરીને કરે છે. બીજું કે એમના એક મેં ઘણીવાર એમની કથા સાંભળી સાથે પણ રહ્યા એક રાષ્ટ્રીય ભાવના છે અને રાષ્ટ્રીય ભાવના માટે એમને બહુ ઉમંગ આનંદ અને ઉત્સાહ છે, એથી મને બહુ લાગણી થાય છે. તેથી હું બધાને વિનંતી અને અપીલ પણ કરું છું કે આ કથાનો ભાગ આપણા બધા સાથે ભાઈઓ બહેનો વેપારીઓ આપણા પૂર્વજો આપણા આદિવાસીઓ બધાને એક સાથે એમના વાણીનો લાભ આપણને બધાને મળે અને આપણને આ બધાને યાદ કરવા માટે પ્રેરણા મળે એ આશયથી બધાને પણ કહું છું કે આનો બધા એક સારામાં સારો લાભ લે એવી ખાસ મારી સાથે અપીલ પણ છે, વિનંતી છે. સૌને અભિનંદન, ધન્યવાદ, જય હિંદ. જી, ડાંગ જિલ્લાના આહવા ખાતે દંડકેશ્વર મહાદેવના પરિશ્રમમાં આવતી 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર સુધી ભાગવત કથા વનવાસી કથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય યજમાન ભારતીબેન ગાયકવાડના નિવાસસ્થાનેથી પોથીયાત્રા પ્રસ્થાન થશે. કથાનો સમય રોજના 7 થી 10 નો રાખવામાં આવ્યો છે. આજે યોજાયેલી બેઠકમાં સ્વરાજ આશ્રમના માન્ય શ્રી ગાંડાભાઈ પટેલ, વનરાજભાઈ નાયક, પ્રશાંતભાઈ બોરસે સહિત સૌ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા અને કથાના આયોજનને સફળ બનાવવા માટે વિગતવાર ચર્ચાઓ થઈ. દંડકારણ્ય પ્રદેશમાં ડાંગના 311 ગામોમાં હું સ્વર્ગસ્થ ગેરુભાઈ નાયક અને સ્વર્ગસ્થ પૂર્વ ધારાસભ્ય માધુભાઈ ભોયે સાથે લગભગ ખૂણે ખૂણે કથાયાત્રાઓ મેં કરી છે, પણ બહુ ઘણા વર્ષો પછી ફરી એક વખત દંડકારણ્ય પ્રદેશમાં ભગવાનની કથા માટે આ એક યોગ આવ્યો છે. ટીવી ન્યૂઝ ચેનલના માધ્યમથી હું સૌને અપીલ કરું છું કે દંડકારણ્ય પ્રદેશની અંદર યોજાયેલી આ ભાગવત કથાની અંદર બધા સહભાગી બને. એક તો આ પાવન ભૂમિ છે, ભગવાન રામના ચરણથી પાવન થયેલી દંડકારણ્યની ભૂમિ, અને એની ઉપર જ્યારે દંડકેશ્વર મહાદેવની સામે શ્રીમદ્ ભાગવતની કથા થઈ રહી છે ત્યારે ખૂબ પ્રસન્નતા અનુભવું છું. ભારતીબેન ગાયકવાડ અને અમારા બાપા સીતારામ પરિવાર આજે વર્ષોથી એક અલગ જગાવીને સનાતન ધર્મ અને હિન્દુ સંસ્કૃતિના રક્ષણ માટે ભગીરથ પ્રયાસ કરી રહ્યા છે. અમારા પ્રશાંતભાઈ બોરસે અને વનરાજભાઈ નાયક, ગાંડાભાઈ પટેલ અને ગામના આગેવાનો ભાઈ શ્રી નંદુભાઈ સહિત ગિરીશભાઈ, આ બધા જ આગેવાનો આની અંદર સહભાગી બન્યા છે. વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી મંગલભાઈ ગાવિત,
અને જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રીને પણ નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આવો બધા સહભાગી થઈને દંડકારણ્યની આ પાવન ભૂમિ ઉપર ભાગવત કથાનો નાદ લૂંટીએ. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, ઓમ નમઃ શિવાય.